સુરેશભાઈ મોદી અમારા ઘેરથી શર્મિષ્ઠાબેન મોદી છે. એમના પગના ઢેચરનો છેલ્લા 3 વર્ષથી દુખાવો થતો હતો. બધા ઘણા ડૉક્ટરોને બતાવ્યું, પણ અમે અમદાવાદ આવ્યા અને અહીં મારુતિ ઓર્થોપેડિકમાં બતાવ્યું વિરલ સાહેબને. વિરલ સાહેબે અમને સલાહ આપી કે ભાઈ તમારી ઢેચરના પગનું ઓપરેશન કરાવો એટલે સારી રીતે થઈ જશે. અને એમને એવું લાગ્યું કે અમે રિપોર્ટ કરાવડાયા અને સાહેબના કહેવા પ્રમાણે પગનું ઓપરેશન કરાવ્યું ઢેચરનું જમણા પગનું. અત્યારે સારી રીતે ચાલી શકે છે અને સારી રીતે ચાલી શકે છે, સીડી બી ચડી શકે છે. અને મારુતિ ઓર્થોપેડિકના જે સ્ટાફના માણસો છે ને એ બી બધા સારા વ્યવહારથી છે, સલાહ સાચી આપી છે.